हेलो एवरीवन, हूँ छू जय फुलेत्रा ने आज विडियो लेक्चर में अपना टॉपिक है थर्ड नॉर्मल फॉर्म। इन प्रीवियस विडियो लेक्चर्स वी हैव सीन अबाउट द फर्स्ट नॉर्मल फॉर्म, सेकंड नॉर्मल फॉर्म, ऑल दीज आर द टॉपिक्स ऑफ एडवांस डेटाबेस मैनेजमेंट सिस्टम इन द यूनिट नंबर 4। ओके, तो लेट्स स्टार्ट विद द थर्ड नॉर्मल फॉर्म। बट बिफोर वी स्टार्ट विद थर्ड नॉर्मल फॉर्म, लेट मी रिमाइंड यू द फर्स्ट एंड द सेकंड नॉर्मल फॉर्म। जस्ट अ लिटिल बिट रिमाइंडर, the first normal form is that the criteria for the first normal form is that the relation must not contain any composite or multi-valued attribute। जो टेबल नी अंदर मल्टीवेल्यूड अथवा तो कॉम्पोजाइट एट्रीब्यूट आपेला हो तो तमारे एने रिमूव करी अने दूर करवा पड़े तो ज तमारू रिलेशन छे फर्स्ट नॉर्मल फॉर्म में आवे। पछी तो के सेकंड नॉर्मल फॉर्म नो क्राइटेरिया शू होतो तो के पहला तो मस्ट बी रिलेशन मस्ट बी इन द फर्स्ट नॉर्मल फॉर्म, एटले के फर्स्ट नॉर्मल फॉर्म में तो होवु ज जोई। पछी तो के बीजो क्राइटेरिया हतो के एवरी नॉन प्राइम एट्रीब्यूट छे फुल्ली फंक्शनली डिपेन्ड ऑन प्राइमरी की होवा जोईए। एवुं ना थवुं जोईए के भाई नॉन प्राइम एट्रीब्यूट छे ए लोको प्राइमरी की सिवाय बीजा उपर डिपेन्डेंट होय। जो फुल्ली फंक्शनली डिपेन्ड ना हो तो एने पण तमारे सेपरेट करी रिमूव करी अने सेकंड नॉर्मल फॉर्म में लावु ज पड़े। ओके, नाउ वी आर गोइंग टू सी अबाउट थर्ड नॉर्मल फॉर्म। तो लेट्स स्टार्ट विथ द क्राइटेरिया फॉर द थर्ड नॉर्मल फॉर्म। इन रिलेशन आर इज इन थर्ड नॉर्मल फॉर्म इफ इट मस्ट बी इन सेकंड नॉर्मल फॉर्म। ओके, इट मस्ट बी इन सेकंड नॉर्मल फॉर्म, मतलब के सेकंड नॉर्मल फॉर्म में क्यारे होय, ज्यारे फर्स्ट में होय पछी नो नॉन प्राइम वाळो आपणे एरिया वाळो नॉन प्राइम एट्रीब्यूट नी फुल फंक्शन डिपेन्डन्सी चेक करीने सेकंड नॉर्मल फॉर्म में लावीए, अने सेकंड नॉर्मल फॉर्म में आवी जाय पछी एने तमारे थर्ड नॉर्मल फॉर्म माटेनो एनो नेक्स्ट क्राइटेरिया छे ए चेक करवानो रहे। तो पहेला वेला तो इट मस्ट बी इन सेकंड नॉर्मल फॉर्म एंड देन नो एनी नॉन प्राइम एट्रीब्यूट, नो एनी नॉन प्राइम एट्रीब्यूट ऑफ अ रिलेशन इज ट्रांजिटिवली डिपेन्डेंट ऑन द प्राइमरी की। नॉन प्राइम एट्रीब्यूट એટલે પાછો રિમાઇન્ડ કરાવી દઉં કે પ્રાઇમરી કી સિવાયના એટ્રીબ્યુટ હોય એને કહેવાય નોન પ્રાઇમ એટ્રીબ્યુટ। ઓકે, તો આવા નોન પ્રાઇમ એટ્રીબ્યુટ રિલેશનમાં આપેલા હોય એમાંથી કોઈ પણ ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડ ઓન પ્રાઇમરી કી હોવા જોઈએ નહીં। હવે ટ્રાન્ઝિટિવલી એટલે શું? તો પાછું આર્મસ્ટ્રોંગના એક્ઝિયમ્સના રૂલ્સ યાદ કરીએ આપણે। ફોર એક્ઝામ્પલ, એ ઇમ્પ્લાઇઝ બી હોય અને બી ઇમ્પ્લાઇઝ સી હોય તો કહી શકાય એ ઇમ્પ્લાઇઝ સી, બરાબર। તો આને કહેવાય એ ટુ બી ને બી ટુ સી વાળું ટ્રાન્ઝિટિવિટી, બરાબર, આને કહેવાય ટ્રાન્ઝિટિવિટી। તો આવી કોઈ ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડન્સી હોવી જોઈએ નહીં તો જ તમે તને કહી શકો કે આ થર્ડ નોર્મલ ફોર્મમાં છે। ઓકે, લેટ્સ ટેક એન એક્ઝામ્પલ ફોર દેટ। એક ટેબલ આપેલું છે અકાઉન્ટ અંડરસ્કોર બ્રાન્ચ, ટેબલનું નામ છે અકાઉન્ટ અંડરસ્કોર બ્રાન્ચ। ટેબલની અંદર ચાર કોલમ, આપેલી છે અકાઉન્ટ નંબર, બેલેન્સ, બ્રાન્ચ નેમ અને બ્રાન્ચ એડ્રેસ। ઓકે, અને બે એફડી આપેલી છે, એફડી વન છે અકાઉન્ટ નંબરથી જઈએ છે બ્રાન્ચ એડ્રેસ માટે, બેલેન્સ અને બ્રાન્ચ નેમ ત્રણેય માટે, અને એફડી ટુ આપેલી છે બ્રાન્ચ નેમથી બ્રાન્ચ એડ્રેસ માટે। તો આવો કંઈક સિનારિયો આપેલો છે। ઓકે, હવે આ સિનારિયામાં આપણે જોઈએ કે આપણે શું તકલીફ થાય છે, થર્ડ નોર્મલ ફોર્મમાં છે કે નહીં ચેક કરવું જોશે ને। તો એની અંદર આપેલી છે એફડી વન, કે જેનો મતલબ થાય અકાઉન્ટ નંબરથી આપણે બેલેન્સ, બ્રાન્ચ નેમ અને બ્રાન્ચ એડ્રેસ ડિરાઇવડ કરીએ અથવા તો મેળવી શકીએ। ઓકે, નંબર વન, નંબર ટુ, બ્રાન્ચ નેમ એક એફડી આપેલી છે કે જેની મદદથી આપણે બ્રાન્ચ એડ્રેસ પણ મેળવી શકીએ, તો અહીંયા પણ બ્રાન્ચ એડ્રેસ છે જ। ઓકે, હવે જોઈએ શું થાય। યુઝિંગ ટ્રાન્ઝિટિવિટી રૂલ ઓન એફડી વન એન્ડ એફડી ટુ વી ગેટ અકાઉન્ટ નંબરથી બ્રાન્ચ એડ્રેસ। કઈ રીતે? તો કે અકાઉન્ટ નંબરથી બેલેન્સ, લેટ મી ઇરેઝ ધીસ, અકાઉન્ટ નંબરથી બ્રાન્ચ નેમ
ब्रांच नेम थी ब्रांच एड्रेस आ रीते थाय। तो आ केवुं थई गयुं, आ थई गयो तमारो ए, आ थई गयो तमारो बी, आ थई गयो पाछो बी, आ सी। तो हवे आपणे कही शकीए ए टू सी। तो आ ट्रांजिटिविटीनो रूल छे એ આમાં અપ્લાય થાય છે। એટલે શું થયું તો કે ભાઈ આ વસ્તુ છે એ થવી જોઈએ નહીં। બે એફડી આપેલી છે, જે ડેટા આપેલો છે એના આધારે તમે કરો તો ટ્રાન્ઝિટિવિટીના રૂલ પ્રમાણે તમને એક નવી એફડી જનરેટ થાય અકાઉન્ટ નંબરથી ખાલી, બ્રાન્ચ એડ્રેસ, બરાબર છે। તો ધેર ઇઝ અ ટ્રાન્ઝિટિવિટી ડિપેન્ડન્સી ફ્રોમ અકાઉન્ટ નંબર ટુ બ્રાન્ચ એડ્રેસ, બરાબર। તો એક્ઝામ્પલમાં શું થાય છે, ધેર ઇઝ અ ટ્રાન્ઝિટિવ ડિપેન્ડન્સી ફ્રોમ અકાઉન્ટ નંબર ટુ બ્રાન્ચ એડ્રેસ યુઝિંગ બ્રાન્ચ નેમ ઇન વિચ બ્રાન્ચ એડ્રેસ ઇઝ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ છે। હવે જો ટ્રાન્ઝિટિવિટી થાય પણ કેવું ધ્યાન રાખવાનું હતું, શરૂઆતમાં ક્રાઇટેરિયામ કીધું હતું કે નોન પ્રાઇમ એટ્રીબ્યુટની ટ્રાન્ઝિટિવિટી થવી જોઈએ નહીં। તો આ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ જ હતો બ્રાન્ચ એડ્રેસ, એટલે કે પ્રાઇમરી કી સિવાયનો એટ્રીબ્યુટ હતો, અને એમાં જ શું થયું તો કે ટ્રાન્ઝિટિવિટી ડિપેન્ડન્સી જનરેટ થઈ, બરાબર। તો એ થવી જોઈએ નહીં। તો દેર ઇઝ અ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ બ્રાન્ચ એડ્રેસ વિચ ઇઝ ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડ ઓન પ્રાઇમરી કી અકાઉન્ટ નંબર, એ ડાયરેક્ટલી ડિપેન્ડન્ટ નથી પણ ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડન્ટ છે। કોના ઉપર? અકાઉન્ટ નંબર ઉપર। કઈ રીતે? તો કે અકાઉન્ટ નંબરમાંથી બ્રાન્ચ નેમ અને બ્રાન્ચ નેમમાંથી બ્રાન્ચ એડ્રેસ। સો અબાઉ રિલેશન ઇઝ નોટ ઇન થર્ડ એનએફ, એટલે કે હવે આપણે કહી શકીએ કે ભાઈ આમાં ટ્રાન્ઝિટિવિટીનો રૂલ જે આપેલો હતો ક્રાઇટેરિયા એ ફૂલફિલ થતો નથી। સો ધીસ ઇઝ નોટ ઇન અ થર્ડ નોર્મલ ફોર્મ। સો હવે આપણે શું કરીએ કે જેથી કરીને થર્ડ નોર્મલ ફોર્મમાં આવે, લેટ્સ સોલ્યુશન ડીકમ્પોઝ, જોજો, ડીકમ્પોઝ રિલેશન ઇન સચ અ વે દેટ રિઝલ્ટન્ટ રિલેશન ડઝ નોટ હેવ એની નોન પ્રાઇમ એટ્રીબ્યુટ દેટ આર ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડ ઓન પ્રાઇમરી કી, બરાબર। આપણે એવી રીતે રિલેશનને ડીકમ્પોઝ કરીએ કે જેથી કરીને કોઈ પણ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ છે ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડ ઓન પ્રાઇમરી કી રહે નહીં, બરાબર। આ રીતે આપણે એને ડીકમ્પોઝ કરશું, અને પછી કે ફોર ધીઝ પર્પઝ રિમૂવ કરો કોને, ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડન્ટ એટ્રીબ્યુટ ધેટ વાયોલેટ થર્ડ નોર્મલ ફોર્મ, એટલે કે ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડવાળો જે એટ્રીબ્યુટ હતો કે જેની મદદથી આપણું થર્ડ નોર્મલ ફોર્મનું વાયોલેટ થતું હતું, રૂલ ફૂલફિલ નહોતા થતા, એને રિમૂવ કરો। તો એ કયું હતું? તો પહેલાં વહેલાં તો એ હતું બ્રાન્ચ એડ્રેસ, બરાબર, એ હતું બ્રાન્ચ એડ્રેસ, તો એને રિમૂવ કરો। પછી પ્લેસ ધેમ ઇન અ ન્યૂ સેપરેટ રિલેશન, એક નવા રિલેશનની અંદર એને મૂકો, અલોંગ વિથ ધ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ ડ્યુ ટુ વિચ ટ્રાન્ઝિટિવ ડિપેન્ડન્સી અકર્ડ, એટલે કે અલોંગ વિથ એની સાથે એક એવો એટ્રીબ્યુટ જોઈન્ટ કરો, કયો તો કે નોન પ્રાઇમ એટલે કે પ્રાઇમરી કી સિવાયનો, અને એ કયો એટ્રીબ્યુટ પસંદ કરવાનો કે જેને હિસાબે ટ્રાન્ઝિટિવિટી થતી હતી। તો બ્રાન્ચ એડ્રેસ એમાં હિસાબે થતું હતું તો કે બ્રાન્ચ નેમ, તો આખું આ રીતે હતું, અકાઉન્ટ નંબર, બ્રાન્ચ નેમ, બ્રાન્ચ નેમમાંથી બ્રાન્ચ એડ્રેસ, તો આમ હતું। તો આ એક જ પ્રાઇમરી કી છે, આ બંને નોન પ્રાઇમ એટ્રીબ્યુટ છે, જેને હિસાબે ટ્રાન્ઝિટિવિટી થતી હતી આ, અને જેને લીધે થતી હતી આ, તો આને આની સાથે એડ કરવાનો, બરાબર, એની સાથે એડ કરવાનો, અને ધ પ્રાઇમરી કી ઓફ ન્યૂ રિલેશન વિલ બી ધ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ, તો પ્રાઇમરી કી ઓફ ધ રિલેશન વિલ બી ધ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ, એટલે કે અવડો આ એનો પાછું લેટ ક્લિયર કરી દઈએ, ધ પ્રાઇમરી કી ઓફ ન્યૂ રિલેશન વિલ બી ધીઝ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ, એટલે કે પહેલાં કયું હતું? એક હતું બ્રાન્ચ એડ્રેસ, કે જેને આપણે નોન પ્રાઇમ ટ્રાન્ઝિટિવલી ડિપેન્ડ થતું હતું, એને રિમૂવ કર્યું, એને નવા ટેબલમાં મૂક્યું,
એની સાથે એક નવો એટ્રીબ્યુટ એડ કરવાનો, કયો એટ્રીબ્યુટ કે જેને હિસાબે ટ્રાન્ઝિટિવિટી થતી હતી, તો એ શું હતું? બ્રાન્ચ નેમ. અને ધ પ્રાઇમરી કી ઓફ ન્યૂ રિલેશન વિલ બી ધીઝ, એટલે કે અવડું આ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ, એટલે કે હવે જે ટેબલ બનશે એની પ્રાઇમરી કી શું રહેશે? તો કે જે ઓલો નોન પ્રાઇમ એટ્રીબ્યુટ હતો અને જેને હિસાબે ટ્રાન્ઝિટિવિટી જનરેટ થતી હતી વચ્ચેથી, એ તમારો પ્રાઇમરી કી તરીકે હવે યુઝ કરશો અને નવું સેપરેટ ટેબલ કંઈક આવું દેખાતું હશે. ઓકે, તો આ છે તમારું સોલ્યુશનવાળું ટેબલ કે જેની અંદર બે ટેબલ બનાવવામાં આવ્યા. સોરી, અકાઉન્ટ અને બ્રાન્ચ. અકાઉન્ટવાળા ટેબલની અંદર એક કોલમ લીધી અકાઉન્ટ નંબર, બીજી કોલમ લીધી બેલેન્સ, ત્રીજી કોલમ લીધી બ્રાન્ચ નેમ. આમાં પણ પહેલી કોલમ લીધી બ્રાન્ચ નેમ અને બ્રાન્ચ એડ્રેસ. હવે ટ્રાન્ઝિટિવિટી કેના હિસાબે થતી હતી? આને, આને અને આને હિસાબે. બરાબર, તો આપણે શું કર્યું, એને આ ન્યૂ ટેબલમાં રાખી દીધું, ન્યૂ ટેબલમાં રાખી દીધું. હવે એની સાથે કયો એટ્રીબ્યુટ એડ કરવાનો કે જેને હિસાબે થતું હતું, તો આને પણ અહીંયા આપણે લઈ આવ્યા. અને પછી તો કે જે એટ્રીબ્યુટ આપણે અહીંયા લઈ આવ્યા હતા, જે નોન પ્રાઇમ એટ્રીબ્યુટ હતો, એને હવે આપણે શું આપી દીધી? પ્રાઇમરી કી આપી દીધી. તો હવે જે નવું ટેબલ બન્યું એમાં પ્રાઇમરી કી કોણ થઈ ગયું? તો કે બ્રાન્ચ નેમ. એટલે તમે હવે કહી શકો કે આ ટેબલ છે એની અંદર હવે તમે જોવો તો, FD પ્રમાણે જોવો તો આ પણ ફૂલી ફંક્શનલી ડિપેન્ડ થઈ ગયું, આ પણ ફૂલી ફંક્શનલી ડિપેન્ડન્ટ અને નો ટ્રાન્ઝિટિવિટી, આ પણ ફૂલી ફંક્શનલી ડિપેન્ડન્ટ નો ટ્રાન્ઝિટિવિટી, નથી કમ્પોઝિટ એટ્રીબ્યુટ, નથી મલ્ટી વેલ્યુડ એટ્રીબ્યુટ. તો આપણે કહી શકાય કે આખે આખી જે હવે છે આપણી પાસે ડેટા આવ્યો છે ટેબલનો, અને આપણે જે ડીકમ્પોઝ કરીને કર્યું છે, કેમાં આવ્યું? થર્ડ નોર્મલ ફોર્મમાં છે, હવે આપણે કહી શકીએ. બરાબર, તો થર્ડ નોર્મલ ફોર્મ પાછું એકવાર સમજાવી દો ક્રાઇટેરિયા વાઇઝ, કે ભાઈ થર્ડ નોર્મલ ફોર્મમાં પહેલાં વહેલાં તો સેકન્ડ નોર્મલ ફોર્મમાં હોવું જોઈએ, અને કોઈ પણ જાતની નોન પ્રાઇમ એટ્રીબ્યુટ, કોઈ પણ જાતની ટ્રાન્ઝિટિવિટી, ટ્રાન્ઝિટિવિટી એટલે A ટુ B આપેલું હોય, B ટુ C આપેલું હોય અને A ટુ C થાય તો એને કહેવાય ટ્રાન્ઝિટિવિટી. તો આવું ક્યાંય પણ ટ્રાન્ઝિટિવિટી છે એ પ્રાઇમરી કી ઉપર ફંક્શનલ ડિપેન્ડન્સી હોવી જોઈએ નહીં. એને રિમૂવ હોય તો રિમૂવ કઈ રીતે કરવાની? ડીકમ્પોઝ કરો એને, જે જનરેટ કરતું હતું ટ્રાન્ઝિટિવિટી, એને ન્યૂ ટેબલમાં મૂકો. એની સાથે જે કોલમ ટ્રાન્ઝિટિવિટી માટે હેલ્પફુલ થતી હતી એ કોલમ મૂકો અને એ કોલમને પ્રાઇમરી કી તરીકે બનાવો અને નવું ટેબલ જનરેટ કરો. અને પછી તમારો ડેટા કેમાં આવી જશે? થર્ડ નોર્મલ ફોર્મમાં આવી જશે. તો ધીઝ ઇઝ ઓલ અબાઉટ થર્ડ નોર્મલ ફોર્મ. થેન્ક યુ વેરી મચ.